ત્રણ સંખ્યા સાથેની રમત. સંખ્યા સાથેની રમતમાં આપણે અમુક પોઈન્ટ શીખી ગયા. કયા કયા મુદ્દા આપણે શીખ્યા? અવયવ, અવયવી, અવિભાજ્ય અવયવ અથવા અવિભાજ્ય સંખ્યાઓ, પછી વિભાજ્ય સંખ્યાઓ અને સામાન્ય અવયવ. એટલું આપણે શીખ્યા. શીખ્યા? આવડે કે ન આવડે? અવયવ કોને કહેવાય? અવયવી કોને કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? કયા કયા વિભાજ્ય સંખ્યાઓ, કઈ કઈ વિભાજ્ય સંખ્યાઓ છે? સામાન્ય અવયવ કોને કહેવાય? અને આજે શીખવાનું છે ગુરુત્તમ સામાન્ય અવયવ કોને કહેવાય. સામાન્ય અવયવ એટલે જે બે સંખ્યા આપી છે એ બે સંખ્યાનો આપણે ભાગાકાર કરીએ અને જે સંખ્યા અવયવમાં મળે એમાં બંનેમાં સરખી હોય ને એ સંખ્યાને અવિભાજ્ય અવયવ કહેવાય અને એને સામાન્ય સંખ્યાઓ કહેવાય. લીધી આપણે સામાન્ય અવયવ તરીકે કે 8 અને 12 ના આપણે સામાન્ય અવયવ પાડ્યા હતા. 8 અને 12 માં જે સામાન્ય અવયવ મળ્યા હતા એમાં કઈ કઈ સંખ્યા હતી? તો 1, 2 અને 4. આ બે સંખ્યા છે એ બંને અવયવમાં આવતી કે નહોતી આવતી? સમજાય છે? એ આવડ્યું બધાને? એના ઉપરથી તે આપણે શીખવાનું છે ગુરુત્તમ સામાન્ય અવયવ. અવયવી નહીં, અવયવ. જો બે શબ્દ ખાસ તમારે યાદ રાખવાના છે, અવયવ અને અવયવી. ખાલી ફેર કેટલો? દીર્ઘ ઈનો છે. એકમાં વ આવે છે એકમાં વી આવે. અવયવ એટલે જે સંખ્યા અહીંયા હું તમને શીખવાડું ને અવયવ શીખી ગયા ને આપણે કે જે સંખ્યા તમને આપી છે એ સંખ્યાના તમે ભાગ પાડો અને જે સંખ્યા તમને મળે એના અવયવ કહેવાય. જેમ કે 16 ના તમે ભાગ પાડો, અહીંયા આપણે હમણાં જોઈશું તો એના જે ભાગ અહીંયા જે સંખ્યા મળશે ને અને અહીંયા જે એની સંખ્યાઓ છે ને એને અવયવ કહેવાય. અને અવયવી કોને કહેવાય? 16 કયા કયા ઘડિયામાં આવે અથવા 16 ના ઘડિયામાં કઈ કઈ સંખ્યા આવે એને અવયવી કહેવાય. 16 કયા કયા ઘડિયામાં આવે એને અવયવ કહેવાય. 16 ના ઘડિયામાં કઈ કઈ સંખ્યા આવે એને અવયવી કહેવાય. બે મુદ્દા યાદ રાખવાના છે. ત્રીજો મુદ્દો છે ગુરુત્તમ સામાન્ય અવયવ, જેને કહેવાય ટૂંકમાં ગુસા. શું કહેવાય? આગળ તો આપણે ભણશું ત્યારે શીખશું તે, પણ અહીંયા હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે પહેલો અક્ષર લઈ લેવાનો ગુસા, જેને ઇંગ્લિશમાં કહેવાય હાઈએસ્ટ કોમન ફેક્ટર. શું કહેવાય? હાઈએસ્ટ કોમન ફેક્ટર. જેને ઇંગ્લિશમાં ટૂંકમાં કહેવું હોય તો પહેલો અક્ષર HCF, એ પ્રમાણે HCF લઈ શકાય. બરાબર? ગુસાને ઇંગ્લિશમાં શું કહેવાય એવો પ્રશ્ન પૂછે તો આ પ્રમાણે તમે ટૂંકમાં કહી શકો. સમજાય છે? હવે આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવોમાં, આપેલી સંખ્યાના સામાન્ય અવયવોમાં જે અવયવ સૌથી મોટો હોય, કેવો હોય? સૌથી મોટો હોય તે અવયવને આપેલી સંખ્યાઓનો ગુસા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ કહે છે. જો વ્યાખ્યા શું કહે છે કે આપેલી સંખ્યાના સામાન્ય અવયવ, અહીંયા આપણને બે સંખ્યા આપી છે, આપણે ઉદાહરણમાં હમણાં જોશું તે, પણ પહેલા વ્યાખ્યા સમજી લઈએ કે આપેલી સંખ્યાઓમાં સામાન્ય અવયવ, જે સંખ્યાઓ આપી, જો સામાન્ય અવયવ ક્યારે મેળવાય એ મેં તમને શીખવાડ્યું હતું. ઓછામાં ઓછી કેટલી સંખ્યા હોવી જોઈએ? બે સંખ્યા હોવી જોઈએ. જો બે સંખ્યા નહીં હોય તો સામાન્ય અવયવ મળે. તમને એમ કીધું કે 8 ના સામાન્ય અવયવ લ્યો, પણ કોની સાથે સામાન્ય લ્યો? 8 સાથે બીજી કોઈ સંખ્યા તો હોવી જોઈએ ને. સંખ્યા ન હોય તો અવયવ લઈ શકાય? એટલે બે સંખ્યા હોવી જોઈએ. પછી એવું જરૂરી નથી કે 2 અંકની, 3 અંકની કે 4 અંકની કે 1 અંકની, ગમે તે હોઈ શકે, પણ બે સંખ્યા હોવી. તો એ બે સંખ્યામાં સામાન્ય સંખ્યાઓ જે સામાન્ય અવયવ મળે છે એમાંથી જે સૌથી મોટો અવયવ હોય, ગુરુત્તમ એટલે શું થાય? સૌથી મોટો. શું થાય? તો જો કોઈ અવયવ સૌથી મોટો હોય તે અવયવને આપેલી સંખ્યાનો ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ કહે છે. ગુસાને ગુરુત્તમ સામાન્ય અવયવને ટૂંકમાં શું કહીશું આપણે? સાંભળો તો ને, નવોદયની એક્ઝામમાં ખાસ એવો પ્રશ્ન આવ્યો હતો કે ગુસા કેવી રીતે મેળવવો. એનો એક પ્રશ્ન આપણે અહીંયા 6થા ધોરણમાં છે. ગુસા કોને કહેવાય એની વ્યાખ્યા આપણે જોઈ, કેવી રીતે એને લખાય. ટૂંકમાં જો આવી રીતે લખી શકાય ગુસા. હવે એમાં આપણને ઉદાહરણ આપ્યું છે કે 16 ના અવયવ. કોના અવયવો?
16 નો આપણે ભાગાકારની રીતે અવયવ પાડીએ તો 2 8 16 થાય કે ના થાય? શું કર્યું તો કે 16 ભાગ્યા કર્યા 2, 16 ભાગ્યા 2, 2 4 2 8 થાય કે ન થાય? હવે ફરી વખત 8 ને 2 વડે ભાગો, 2 4 થાય કે ના થાય? એને કેમ મૂકવાનો? આ જે 2 છે ને એને અહીંયા મૂકવાનો અને આ 4 છે એને નીચે મૂકવાનો. ફરી વખત પાછો 2 ભાગ પાડો, 2 2 2 2 અને આપણે અવિભાજ્ય સંખ્યાઓ જોઈ હતી એમાં 2 અવિભાજ્ય સંખ્યા હતી એટલે 2 1 અને 2 2 ને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય. આ આપણે ભાગાકારની રીતે અવયવ મેળવવા, ગુણાકારની રીતે પણ અવયવ મેળવી શકાય. જો 16 ના અવયવો 1 ના ઘડિયામાં 16 આવે કે ન આવે? તો ક્યાં આવે? કેમ કે દરેક સંખ્યાનો અવયવ એક હોય અને હોય જ તેવું આપણે શીખ્યા આગળ કે દરેક સંખ્યાનો એક અવયવ તો હશે જ તે. કોણ? 1 અને સંખ્યા પોતે એમ કરીને 2 એટલે એક તો હોય જ. 2 ના ઘડિયામાં 16 ક્યારે આવે? 2 8 16. 3 ના ઘડિયામાં 16 આવે? વિચારો જોઈએ. 3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18. 3 5 15 ને 3 6 18 થઈ ગયા. આવતા 4 ના ઘડિયામાં આવે? ચોકે ચોકે. પછી 5 ના ઘડિયામાં, 6 ના ઘડિયામાં, 7 ના ઘડિયામાં, 8 ના ઘડિયામાં, 8 દુ 16. પણ અહીંયા જો 2 8 16, 8 દુ 16 એનું એ થાય કે ન થાય? પછી 9 ના ઘડિયામાં આવે, પછી 10 ના ઘડિયામાં આવે. લગભગ તમે 10 સુધી અવયવ લેશો ને એટલે મોટા ભાગના અવયવ આવી જતા હશે. કોઈ એક જ એવી મોટી સંખ્યા છે કદાચ નહીં આવતા હોય, પણ આપણે અત્યારે નાની સંખ્યા છે એટલે 10 સુધી રાખીએ. 16 એકા 16 તો આવે જ તે, એટલે અવયવ. તો 16 ના અવયવ કયા કયા મળ્યા? તો જો કયા કયા લખવાના? અહીંયાથી શરૂ કરવાનું. 1 પછી નીચે 2 4 પછી 4 બીજી વખત આયા એટલે નહીં લેવાના. પછી 8 અને છેલ્લે મળ્યા. પૂરું થઈ ગયું. હવે લઈએ 24 ના અવયવ. જો અહીંયાથી નહીં અવયવ તમે લઈ શકો. 1 લઈ લેવાનો, 2 લઈ લેવાના, 4 8 અને 16 એમ પણ લઈ શકાય. પણ આપણને જે રીત શૈલી પડે એ લેવાય. 2 12 24 થાય કે ન થાય? 2 6 12 થાય કે ના થાય? 2 3 6 થાય કે ના થાય? 3 1 3 થાય કે ન થાય? અથવા તો આવા અવયવ ન આવડે કશો વાંધો નહીં, આપણે ગુણાકારની રીતે લેવાના. 24 એકા એ તો આવશે જ, તે કીધું છે મેં પહેલા. બરાબર. 2 ના ઘડિયામાં 24 ક્યારે આવે? તો કે 2 ના ઘડિયામાં 2 10 20 તો પૂરું થઈ જાય. સમજાય છે? 2 10 20 પૂરું થઈ જાય. પણ ઘડિયો ત્યાં પૂરો થતો તો હવે 2 ક્યારે આવશે? તો કે આગળ ઘડિયા બોલતા જાઓ. તો કે 11 દુ 22, 12 દુ શું ને 12 દુ 24. તો 2 12 24 એટલે અહીંયા 12 દુ ને 24. પછી 3 ના ઘડિયામાં 24 ક્યારે આવે? 3 8 4 ના ઘડિયામાં 4 6 5 ના ઘડિયામાં આવે, 6 ના ઘડિયામાં આવે. તો કે હા 6 4 24 પણ એ તો આવી ગયા ને અહીંયા 6 4 24. 7 ના ઘડિયામાં ન આવે, 8 ના ઘડિયામાં આવે, 8 3 24. 9 ના ઘડિયામાં ન આવે, 10 ના ઘડિયામાં ન આવે. અને આગળના બે અવયવ તો લગભગ આપણને આપી દીધેલા હશે. બરાબર. 10 સુધી જાવ એટલે લગભગ કવર થઈ જશે એવું મારું માનવું છે. ને એ સિવાય જો ન થતા હોય, ક્યારેક 3 અંકની સંખ્યા હશે, 4 અંકની સંખ્યા હશે તો નહીં થતા હોય, તો પછી આપણે વધારે આગળ લેવા પડશે. પણ અત્યારે આપણી સંખ્યા પૂરતું 10 સુધી રાખીએ. બરાબર. 24 ના અવયવ કયા કયા થશે? 1 2 3 4 5 6 7 8 9 10 થઈ ગયા. હવે અહીંયા 16 ના અવયવો અને 24 ના અવયવો આપણે લખ્યા. 16 અને 24 એમાંથી સામાન્ય અવયવો કયા છે? બંનેમાં આવતા હોય એવી કઈ કઈ સંખ્યાઓ છે? તો કે 1 2 4 8. આટલી સંખ્યા સામાન્ય સંખ્યા છે. આ જે સંખ્યાઓ છે એ આપણા સામાન્ય અવયવો છે. 16 અને 24 ના સામાન્ય અવયવોમાં 1 2 4 અને 8 આટલી સંખ્યાઓ છે જે બંનેમાં આવે છે. હવે આ જે બંનેમાં આવતી સંખ્યા છે એમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે
આ જે સામાન્ય અવયવ લીધા એમાં મોટામાં મોટી સંખ્યા છે આપણી 8. એટલે સામાન્ય અવયવ માંથી મોટી સંખ્યા છે 8 એટલે 16 અને 24 ના સામાન્ય અવયવ એમાં ગુસા કેટલો થયો? તો આપણને મેળવવાનું કીધું તો ગુસા, તો ગુસા કેટલો થયો? તો 16 અને 24 ના સામાન્ય અવયવ લઈ લો અને એના પછી એ સામાન્ય અવયવમાં સૌથી મોટી સંખ્યા જે છે એ મોટી સંખ્યા એટલે 8 અને એ આપણો શું થયો? ગુસા થયો. શું થયું? જેના અવયવ અહીં આપ્યા છે, આવડે કે ન આવડે? ત્યાર પછી શું કીધું કે ગુસા વડે આપેલી સંખ્યાઓને નિશેષ ભાગી શકાય. જે સંખ્યા આપણને ગુસા તરીકે મળી, જેમ કે અહીંયા 16 અને 24 ના અવયવો લીધા એમાં ગુસા કેટલો મળ્યો? હવે આ જે 8 છે એ ગુસા થયો. હવે એ કોનો ગુસા છે? 16 અને 24 નો. તો આ 16 અને 24 ને ગુસા વડે નિશેષ ભાગી શકાય. જેમ કે છે કે 16 ભાગ્યા તમે 8 કરો અને 24 ભાગ્યા 8 કરો તો એના વડે તમે નિશેષ ભાગી શકો છો. 8 દુ 8 તેરીને. તો જોઈ શકો તમે કે ગુસા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય. ભાગી શકાયા કે ન ભાગી શકાયા? આવડે કે ન આવડે?